બાપના રાજ માતા સદાય સોહામણી ઘરમાં બાપના રાજ માતા સદાય સોહામણી ઘરમાં માગો રે મારા પાયના રાજ ભાભી તે હાલ હુલાવતી ગરમ ભાઈના ભાભી તે હાલ હુલાવતી ગરમાં માગો રે મારા સસરાના રાજ સાસુને પ્રજા ઘણી ઘરમાં સાસુને પ્રજા ઘણી ઘરમાં માગો રે દિયર જેઠનારા દેરાણી જેઠાણીના જોડલા દેરાણી જેઠાણીના જોડલા ઘરમાં માગો રે હું તો તમારી પાસ અખંડ એવા તણ ગાટડી ઘરમાં હું તો તમારી પાસ અખંડ એવા તણ ગાટડી ઘરમાં માગો રે હું તો વારંવાર ચૂડો ચાંદલો રાખડી ઘરમાં રે હું તો વારંવાર ચૂડો ચાંદલો રાખડી ઘરમાં માગો રે સરખા સરખી જોડ માથે મન ગમતો ધાણી ચિત્રલેખાને ઊંઘ આવી સાર વાસી પુષ્પે કરતી પૂજા ઓખાતે નિર્ધાર એ ચિત્રલેખા જાગી જુએ વાત વિપરીત વાસી પુષ્પ ચઢાવ્યા દીઠા થઈ રહી ભયભીત વાસી પુષ્પે પૂજા કીધી નહીં પામે ભરથાર ભરથાર જોવું નહીં પામું તું સાંભળ મોરી માયો એલે તારા પૂતળા મારી પૂજે છે બલ્લાય ઉપર પાણી રેડીએ તો આફુરા ધોવાયો ઊંચેથી પછાડીએ તો ભાંગી ભૂકો થાય તું લે તારા પૂતળા મારી પૂજે છે બલ્લાય 15 દાડા પૂજા કીધી બોલાવ્યા નહીં બોલે તું તો બેની કહેતી હતી કે નહીં ગોરમાની તોલે પકવાન પેંડો મૂકીએ તો કટકો કોર ન ખાય લે આ તારા પૂતળા મારી પૂજે છે બલ્લાય શિવના લીજા વારણા જેને નેત્રે બાળ્યા કામ ત્રિપુરા દૈતને વિદાર્યો હું કેમ મેલું શિવનામ
શિવ અખાનંદ જેણે ગંગાધરી શિષ્ય ભગીરથ તપથી ઉઠ્યા હું કેમ મેલું તે ઈશ શિવ ભોળો સુવે શમશાનમાં ચોળે અંગે રાખ માગે ભિક્ષા વ્રત તેને આપે શિવ લાખ હું તો હિમાલયનો ભાણેજ ભાઈ ગણપતિ મારો વીર મહાદેવજીની પૂજા કરીએ મન રાખીને ધીર ખેંચરી ગતમાં ઓખા ચાલ્યા તેનો કૌ વિસ્તાર સ્નાન કરી કામિની એ તો સજા સોળે શણગાર ને પૂરવાગે વિછવાગા છે ઝાંઝરનો જણકાર માથે દામણી ઝૂમણું ને વળી કંઠે 51 હાર જડાવો ચૂડલો ઝૂલતી દામણીએ ચકલી ચાર પગે પાયલ ને પૂરવાગે ઘૂઘરીનો ગમકાર વાળે વાળે મોતી પરોવ્યા મોતીની શેરો 16 દર્પણ લીધું હાથમાં તે મુખે ભર્યા તંબોળ પકવાન થાળ મોતીએ ભર્યો શ્રીફળ ફોફળ પાન આક ધતુરો ગસ્યો શંખવાળીની રવાણ આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય ઇન્દ્ર કેરું વિમાન ચાલે એવી છે શોભાયો સ્વામી કાંઈ ઘેલા થયા એ બાણ તણી કુમાર હવે તો એમ જાણે છે તેણે કરશે અંગીકાર પાર્વતીએ મન વિચાર્યું હવે વંઠી વાતો મહાદેવજીને કામી જાણી લોચન દીધા હાથ ત્રીજું લોચન ઉગાડ્યું શંકરને લલાટ પાસે આવી ઓખા દીઠી લજ્જા પામ્યા તાત તેણે સમે ઓખા આવી ઉમિયાને લાગી પાયો આવડી ઉતાવળી થઈ આવી તું નહીં પામે ભરથાર વખા કહે અમે બેઠા પાણીમાં તરવા ત્રુંબા ગયા હું આવી સમુદ્ર વચમાં ત્રુંબા ફૂટી ગયા વખા કહે હવે તરસ લાગી મારા તનમાં સરોવર તીરે ગઈ પીવા જબોળી કાય મારા ભર્યા સરોવર ગયા સુકાય આડી તીરેથી અમે અળગા થયા પહેલે તીરે નવ ગયા કરમ તણે સંજોગે અમે મધ જળ વચ્ચે રહ્યા હું તો આવી ઈશ્વર પૂજવા સામો દીઠો સાપ પરણ્યા પેલા રંડા પણ આવ્યું મારા કયા જન્મના પાપ ઉમિયા તું તો મારી માવડી છોરુને નદી છે છેદ માવતર તમે કેમ છૂટશો હું પુત્રી તમારી તેહ પ્રેમે પ્રદક્ષિણા કરીને કર જોડી ઊભી બાળો પાર્વતી કહે માગ્યું વર હું પામું તે તત્કાળ ઓખા વળતું વચન બોલી હરખશું તેણી વાર માત મુજને આપો ને મારો મન ગમતો ભડથાર 3 વાર માગ્યું ફરી ફરીને વર આપો આદિશ લાજ મૂકીને ઓખા બોલી તારે ચડી પાર્વતીને રીશ નિર્લજ થઈને કામ જ કીધું માટે દઉં છું શાપ જા પરણ છે 3 વાર તું એમ બોલ્યા પાર્વતી માત વળી ત્રીજે કહ્યું ને તે રસે આવી તારે 3 હજો ભરથાર શાપ એવો સાંભળીને કંપી રાજકુમાર પુરુષને તો નારી ગણે તું સાંભળ મારી માય નારીને તો પુરુષ બીજો શ્રવણે ન સુણ્યો જાય સુંદર માધવ માસ આવશે દ્વાદશીનો ધન ત્યારે સ્વપ્નમાં આવી પરણશે પ્રાણ તણો જીવન તું જાગ્યા કેડે ઓળખજે તને કહું છું સત્ય વિવેક 3 વાર તું બાય તું પરણી આવી સુંદર ભરથાર એમ કરતા ઓખા બાયના દિન ઉપર દિન જાયો સુંદર માધવ માસ આવ્યો દ્વાદશીનો દિન સુંદર સૈયા પાથરીને શણગાર્યું ભુવન આજ સ્વપ્નાંતરમાં આવશે મુજ પ્રાણ તણો જીવન સંધ્યા થઈ રવિ હાથમો હાથ પિયા કશ્યપ તન હજુ ન આવ્યા પ્રાણ તણા જીવન પહોર રાત તો વહી ગઈ ને હજુ ન આવ્યું કોઈ ઉમયાએ વચન કીધું તે રખે મિથ્યા હોય વાવાઈને બારી ડોલે ખડખડાટ બહુ થાય એ આવ્યા કહીને તરત બેઠી થાય તમે આવ્યા એ હું જાણું મારી સગી નણંદના વીર બોલ્યા વિના નહીં ઉઘાડું હૈડે છે મન ધીર વીણા લીધી હાથમાં ને ગીત મધુરા ગાયો ચેન કાંઈ પડે નહીં ને ભણકારા બહુ થાય
તેવામાં એક બારણું ખખડવા લાગ્યું જ્યારે ઓખાબાઈએ દોટ મૂકી દ્વાર ઉઘાડ્યું ત્યારે બાણાસુરે મેલ રચ્યો છે તેનો સ્તંભ જ એક તે તણો પડછાયો પડે તે ઓખા નજરે દેખે એ પહેલાં આવ્યા છો તુમ ઉપર જાઓ વારી બોલ્યા વિના નહીં બોલાવો હું ગુણવંતી નારી બાણાસુર જો જાણશે તો લેશે બેના પ્રાણ શાને કાજે અહીં ઊભા છો સાસુના સંતાન ઓખાબાઈ તો માળિયામાં કરે છે શોર બકોર ઈશ્વરને પાર્વતીએ ગગને સાંભળ્યો શોર ઈશ્વર કહે છે ઉમિયાજીને કોઈ રૂવે છે નાર ઉમિયા કહે છે મહાદેવજીને ઓખા રૂવે નિર્ધાર વચન આપણું મિથ્યા કરવા બેઠી બાણકુમાર તામસી વિદ્યા મોકલી તે નિંદ્રાનો ભંડાર મધરાત તો વહી ગઈને મીચાણા લોચન સ્વપ્નાંતરમાં આવી પરણ્યો પ્રદ્યુમનનો તન સ્વપ્નાંતરમાં વડ સસરો ભગવાનને ભગવાન રે સ્વપ્નાંતરમાં ખળકે છે મીંઢોળ ચૂડી રે સ્વપ્નાંતરમાં કરશે છે મીંઢોળ ચૂડી રે સ્વપ્નાંતરમાં ઓખા દિશે અતિ રૂડી રે સ્વપ્નાંતરમાં ઓખા દીઠે અતિ રૂડી રે સ્વપ્નાંતરમાં વર્ત્યા છે મંગળ ચાર રે સ્વપ્નાંતરમાં વર્તા છે મંગળ ચાર રે સ્વપ્નાંતરમાં આરોગ્ય કંસાર રે સ્વપ્નાંતરમાં આરોગ્ય કંસાર રે સ્વપ્નાંતરમાં કરે પિયુજી શું વાત રે રે સ્વપ્નાંતરમાં હસી હસી તાળી લે છે હાથ રે હસી હસી તાળી લે છે હાથ રે ચિત્રલેખા ભર નિંદ્રામાંથી જાગી રે ચિત્રલેયા ભર નિંદ્રામાંથી જાગી રે ઓખાબાઈને કોણ કરમ ગતિ લાગી રે ઓખાબાઈને કોણ કરમ ગતિ લાગી રે ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું રે ઓખાબાઈને નાટક ચટક લાગ્યું રે તે તો કેમ કરી થાશે અળગું રે જાગ જાગ રે ઓખા જાગ રે તારે જોઈએ જ્યારે જોઈએ તે માગ રે ઓખા ભર નિંદરમાંથી જાગી રે અંગો અંગ અંગૂઠી લાગી રે ફટ પાપીણી સિદ્ધને મને જગાડી મારા ભર્યા અમૃત કહાડી ફટ પાપીને એ શું કીધું અમૃત લઈને વિષ જ દીધું બીડી પાનની અડધી કરડી ખાધી મન વિના મુખ મરડી જુઓ મારા કરમની કરણી વર્ષે મને મેલી ગયો તો પરણી મારા પિયુને જે મતી આવી મારા નાથ ગયા છે રીસાવી મારા હૈયા કેરો હાથ આણી રે આપો મુને આણી હવે કહેશે સપનામાં જે મને આવ્યું ને ચિત્ર કહેશે મને તું લાવી દે સૈયર શત્રુષે થઈને મને સપનામાંથી જગાડી ઉમૈયાનો વર આ સફળ થયો તે જપતા દાડી દાડી અધવચ્ચ કૂવામાં મુજને ઉતારી વચ્ચેથી વરત મેલ્યું કાપી બાગા બગીચામાં ફૂલ ફૂલ્યા છેતરી જાય છે દાડી ભૂંડી સૈયર શત્રુષે થઈને લાગી મને સપનામાંથી જગાડી તો જીવો કરોડ વરસ સ્વપ્ને થયો સંયોગ સાપ દેવશું સૂરજ દેવતા તો જાગ્ય પડ્યો વિયોગ સપના મારા પિયુજી શું મેં કરતા લીલા લેર અમૃત રસું પીતી તી તેમાં મેલ્યું તે ઝેર
કંથ બીજો ગણકામીને ગઈ પંડિતની પાસ, હું તમને પૂછું પંડિતો એક દિનના કેટલા માસ. ફરી ફરી પંડિત કહે સાંભળ ઓખા કર જોડ, એક પળ પીયું વિના લાગે વરસ કરોડ. પંડિતે માર જેવા છે. ઓખા પૂછે ઓ પંખીડા તારી બે પાંખો માગીશ, હું મારા સાધનને મળી તારી પાંખો પાછી દઈશ. પાંખ પ્યારી પંથ વેગળો તારું પીવું કોણ જ દેશો, કોણ રંગે તારો પીવું છે પહેરે કોણ જ વેશો. પીયું યોગે પીળી થઈ મારું તન મન સુકાઈ જાય, ગૌરી તું વાહન ચડી તો મારા સંદેશો લઈ જાય. લેખ લખ્યા છઠ્ઠી તણા તે કેમ મટી જાય, કર્મે લખ્યું તે ભોગવે તેનો પક્ષ કરે જદુરાય. મન નિશ્ચા સમેરે માળિયામાં રોતી રાજકુમારી, ક્યાં ગયો બાઈ મારા સપનાનો ભરથાર. મીંઢોળ મારું ક્યાં ગયું મારો ચૂડલો હતો જે હાથ, પિતામાં ઢળી ગયું બાઈ મારા અમૃત આવ્યું હાથ. પીયું પરદેશિયા મેં ફૂંડા મને લીધે નવ સાથ, આજ વેરણ થઈ છે બાઈ મારા સપના કેરી રાત. લાવ સખી વિખપી જાવું બાઈ મારો કાઢું પ્રાણ, હવે હું કેમ કરું બાઈ મને વાગ્યા વીરના બાણ. પાપી મારો જીવડો ઓખાબાઈએ પડતું મેલ્યું ધરણ, રોતા રોતા જ્યાં ગયા ઓખાબાઈએ રોપ્યા વાડી વન. નાથ મેલી ગયા માય મારા કોણ જન્મના પાપ, આજ વેરણ થઈ છે મારા સપના કેરી રાત. જો બન મેં તો જાણ્યું મારા પ્રભુને ભેટ ધરીશ, જો પ્રભુ નહીં મળે તો હું મારા પ્રાણ તજીશ. વખારું વે ચિત્રલેખા નવે ગેલી શયર નવ રોય, સ્વપ્ને દીઠું જો નીપજે તો દુઃખ ન પામે કોઈ. જળવલો વે માખણ નીપજે લુખું કોઈ ન ખાય, મને વાલી હતી સખી તું તો ચિત્રલેખાય. વેરણ થઈ વિધાત્રી જેણે આડા લખિયા આંક, એકવાર આવે હાથમાં તો ઘસીને વાઢું નાક. કરમ લખાવે તો લખે ભરીને મેલ્યા આંક, કરેણા ફળ ભોગવે તેમાં વિધાત્રીનો શો વાંક. વિધાત્રી આપે તેને લક્ષ દિયે ન આપે તેને છેક, એકવાર પોકારે બારણે તેને પુત્રી જન એક. લાંચ લઈ લખતી હતી તો આપત સૌથી પહેલું, મારા પીવી જોગણ જાણતી હોત તો મારું મરણ લખાવે તો વહેલું. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી સ્વપ્નું સાચું ન હોય, એક રંખ હતો તે રાજ પામ્યો સપનાંતર મોજાર. હસ્તી ઝૂલે તેને બારણે રથ ઘોડા પરમ વિશાળ, જાગીને જોવા જાય ત્યારે ગાંધર્વ ન મળે એક. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી સ્વપ્નું સાચું ન હોય, એક નિર્ધન્યો ધન પામ્યો સપનાંતરમાં સારો, તેના દેશ વિદેશ વાણ ચાલે વાણોતર અપાર. જાગીને જોવા લાગ્યો ત્યારે કોના લાવે પાસ, સ્વપ્નું સાચું ન હોય. એક મૂર્ખ હતો સ્વપ્નાંતરમાં ભણ્યો વેદ પુરાણ, જાગીને ભણવા જાય ત્યારે મુખે ન આવડે પાષાણ. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી સ્વપ્નું સાચું ન હોય, એક વાણિયો સ્વપ્નાંતરમાં વેગે પામ્યો બાળ, જાગીને જોવા જાય ત્યારે કોનું લાવે બાળ. સ્વપ્નું સાચું ન હોય સૈયર મારી સ્વપ્નું સાચું ન હોય, ચિત્ર ચાળીને વાનો વાળીને રંગ ભેળીને પટ મેલીને લેખણ લાવીને કર્માશાહીને રંગ ભરતી રે. હવે સ્વર્ગ લોક લખાય લખ્યા સ્વર્ગ લોક નારાય રે, સુર લોક લખ્યા ભડ લોક લખ્યા જન લોક લખ્યા તપ લોક લખ્યા સત્ય લોક લખ્યા, વૈકુંઠ લખ્યું ગણ લોક લખ્યા ગાંધર્વ લખ્યું. ઓખાબાઈ હવે વરાયાવો ને આમાં હોય તેને આવી બોલાવો રે. ઓખા આવીને કાગળમાં જુએ રે, એ તો રાતે લોચનીએ રૂવે રે. બાળ આ તો નથી ગમતું રે, એને રણવા મેલો રમતું રે. ચિત્ર ચાળીને વાનો વાળીને લેખણ લાવીને કર્માશાહીને રંગ ભેળીને પટ મેલીને હવે પાતાળ લોક લખાય રે.
પાતાળ લખ્યું, રસતાળ લખ્યું, અતળ લખ્યું, વિતળ લખ્યું તેણી વાર રે. લખ્યા પાતાળ લોકના રાય રે, નાગલોક લખ્યા તેણી વાર રે. વાસુકી નાગ લખ્યા, તક્ષક નાગ લખ્યા, પુંડરીક નાગ લખ્યા તેણી વાર રે. મણિધર નાગ લખ્યા, શેષ નાગ લખ્યા, ઓખાબાઈ તમે વરાયા આવો રે. આમાં હોય તેને હસી બોલાવો રે, બળ્યું બળ્યું રે એનું દર્પ રે. હું શું સપનાંતરમાં પરણી આવા સર્પ રે. આ તો કાળા લીલા પીળા સાપ રે, લખનારી ચિત્રલેખા તારો બાપ રે. ચિત્ર ચાળીને વાનો વાળીને, દીવો બાળીને, કાજળ પાડીને, હવે મૃત્યુ લોક લખાય રે. લખ્યા મૃત્યુ લોકના રાય રે. અજમેર લખ્યું, અલિયાવર લખ્યું, મુલતાન લખ્યું, મારવાડ લખ્યું, ખુરાસન લખ્યો, બંગાળ લખ્યો. એકમુખા લખ્યા, અષ્ટમુખા લખ્યા, શ્વાનમુખા લખ્યા, માંજરમુખા લખ્યા, હસ્તિમુખા લખ્યા, ગાંધર્વમુખા લખ્યા. એકદંતા લખ્યા, ચરિત્રવાળા લખ્યા, લખી વનસ્પતિ ભારય ઢાર રે. વખાય આવી જુઓ ભડથાર રે. બાઈ કાગળ લખ્યો તારો પાડ રે, હું તું સપનાંતરમાં પરણી આવા ઝાડ રે. બાઈ લખતા તે લેખણ તૂટી રે, ખડિયામાંથી રસનાય ખૂટી રે. થયો કાગળનો અંબાર રે, તને સ્વપ્ન નથી લાગ્યું સાર રે. એ કે આટલું બધું તને બતાવે તોય ના પાડે તો તારું સપનું જ ખોટું છે. હવે સાચું લખશે. દેશો હામણો ને મુજને જોયા ના કોડ, રત્નાગર ગોમતી ત્યાં રાજ કરે રણછોડ. સોરઠ દેશો હામણો ન ચડ્યો ગઢ ગિરનાર, ન નાયો ગંગા ગોમતી એનો એળે ગયો અવતાર. સોરઠ દેશો હામણો ને ઢેલ ગેલ કરંત, ગંગોદક ભરી કચુંકી રાય હરિચરણે ધરંત. સોરઠ સુગઢ માનવી રોજ નિત નિત કરે વ્યવહાર, એક નગર રહે માનવી તેને ઘણા ઘણા જુહાર. આજે સ્વપ્નાંતરમાં દીઠા ગોમતીના નીર રે, આજે સ્વપ્નાંતરમાં દીઠા હળધરજીના વીર રે. આજે સ્વપ્નાંતરમાં દીઠો સુંદર વરભર થાર રે. તેથી અમે અડધા ઊંઘ્યા ને અડધા જાગતા રે. ચિત્ર ચાળીને વાનો વાળીને, રંગ ભેળીને, પટ મેલીને રંગ ભરતી રે. લેખણ લાવીને કરમાં સોહીને, હવે સોરઠ દેશ લખાય રે. ત્યાં લગર લખ્યું દ્વારિકાય રે. લખી જાદવપતિ રાજધાની રે, તેની શોભા સૂરજ સમાણી રે. લખ્યો જાદવનો પરિવાર રે, ઉગ્રસેન લખ્યા તેણી વાર રે. કુતરવર્મ લખ્યા, સાત્વિક લખ્યા, ઓધવ લખ્યા, અકરુડ લખ્યા, વાસુદેવ લખ્યા તેણી વાર રે. વખાય આવી જુઓ ભરથાર રે. બાઈ તે તો એંધાણ મેળવ્યા, આ તો ઘરડાને માથે પડ્યા રે. તેને માથે મુંગટ કુંડળ કાન રે, એવા લખ્યા શ્રી ભગવાન રે. વખા આવીને જુએ ભરથાર રે. બાઈ તેના સરખું રૂપ ચાળા રે, મારા નાથજી ગોરાને આ તો કાળા રે. તેમને આમના જેવા ચાળા રે, તેને વડ સસરો કહું કહેતા રે. હું પરણી ત્યારે ચોરી પાસે રહેતા રે. લખ્યા કૃષ્ણ તણા કુમાર રે, 1,61,000 રે. એથી આગળ લખ્યા તેણી વાર રે. વખા આવીને જુઓ ભડથાર રે. એ તો રીછડાના બાળ રે, એને માથે મોટા વાળ રે. એના કુળમાં મારો કંથ રે, એને ધાવણના છે દંત રે. એ તો રૂપાળો ને ઊંચો રે, એને મોઢે ઝીણી મૂછો રે. ત્યારે લખ્યા પ્રદ્યુમન રે, ઓખાનું માન્યું મન રે. જાણે હોય કોઈ રે, મુજને પરણ્યો તેને મોયે રે. એને સગો સસરો કહું કહેતા રે, હું પરણી ત્યારે મારી પાસે રહેતા રે. એમાં કહીને અનિરુદ્ધ લખ્યા, ક્ષણ ન લાગી વાર રે. મુખ મરડી ઊભી રહે રે, બાઈએ મારો ભડથાર રે. કે હવે સાચું. ચિત્રલેખાના હાથમાંથી લખ્યું પૂતળું જે હ, પ્રેમ આણી ઓખાબાઈએ ઝૂંટવી લીધું તે હ. ઘરમાં જઈને કામિની કાંઈ દે છે આલિંગન, માળિયામાં મિલી ચાલ્યા પ્રાણ તણા જીવન.
આણી વાર હું નહીં જવા દઉં, મેં ચાલ્યો તમારો છેડો, મારા પિયુજી પર હરો તો મુજને સાથે તેડો. ચિત્રલેખા એણ પેર બોલી સજોડે તો પહોંચ્યા દ્વારિકામાં, આ તો ચિત્રામણનો ઘોડો. આપો આણી એ વર મુજને આપો આણી, નહીતર કાઢું મારા પ્રાણીએ મુરવચને આપો આણી. મેં સ્વપ્ને દીઠો છો ગાળો, તેની પાપણનો છે ચાળો, મારું મનડ્યું હરું લટકાળે એ વર મુજને આપો આણી. જેને દીર્ઘવાયુ અજાણ રે મકરાકૃત કુંડળ કાન, અંગે શોભે ભીને વાની એ વર મુજને આપો આણી. જેના લક્ષણ વિષ્ણે બાર મને પરણી ગયો છે કાલ, તેને વરસ થયા 10-12 એ વર મુજને આપો આણી. વરની લટકતી ચાલ છે મને પરણી ગયો છે કાલ, તેણે ટપકું કીધું ગોરે ગાલ એ વર મુને આપો આણી. રાજે પિતાંબર પરિધાન મને કહેતો ગયો નહીં નામ, ત્યારે ક્યાંથી સરે મારું કામ એ વર મને આપો આણી. ચિત્રલેખા બોલી વાનસૈયર કેમ થઈ અજાણ, બાઈ દ્વારિકામાં જાય કોણ એ વર મુજને આપો આણી. કોટે કાંગરે ચામુંડાય છે 56 કોર છે ચોકી માયો, ચક્ર ઝળકતું છે ત્યાં એ વર મુજને આપો આણી. ચિત્રલેખા હવે દ્વારકામાં જાજી આને પૈસા છે કા ભરથાર લાવી આપવાની વિનંતી કરે ચિત્રલેખા. ઓખા કહે સુણ સાહેલી, લાવ કંથને વેલી વેલી, બાય તું છે સુખની દાતા, લાય સ્વામીને સુખ શાતા. જૂત ચતુરાને કહે ચિત્રલેખા બાઈ આણ્યાના ઉપાય કેવા, દૂર પંથ છે દ્વારામતી કેમ જવાય મારાવતી. ત્યાં જઈને શકેરાય રક્ષણ કરે સુદર્શન ચક્ર, જાવું જોજન સહસ્ત્ર 11 તારો કેમ આવે ભરથાર. નયનેરની ધારા વહે છે કર જોડી કન્યા કહે છે, બાઈ તારી ગતિ મોટી તને કોઈ કરી ન શકે ખોટી. સૈયર ને સૈયર હોય વાલી, જમણા હાથે જાલી, આપણ 2 જણ સંગાથી તું પ્રાણદાતા વિધાત્રી. મા બાપ બેરી છે મારા, મેં તો ચરણ છેવ્યા તમારા, વિધાત્રી તું દીન દયાળ એમ કહી પગે લાગી બાળ. કીધો ચિત્રલેખાએ વિચાર જાવું દ્વારકામાં જાર, ચિત્રલેખાને ધારણા દીધી પછી દેહ પ્રક્ષીને કીધી. હવે દ્વારકામાં જાય છે ચિત્રલેખા. ચિત્રલેખા કહે વખા બાઈ મારે દ્વારિકામાં જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી નથી ખાવાનું ખાવું. 11 સહસ્ત્ર જોજન જાવું, હરવા શ્રી જગદીશ, સુદર્શન ચક્ર જો મળે તો છે દે મારું શીશ. બાઈ મુજને જાણ ન પડે તો જેમ તેમ વેલી થાને, લાવ્ય મારા કંથને તો ખોટી સિદ્ધને થાને. જાતિ વેળા વખા કહે છે મારો વર્તો રૂડો, કર્મે મળ્યા છે કુંવારા માટે રખે પહેરતા ચૂડો. ચિત્રલેખાએ કહેવા માંડ્યું મનમાં રાખજે ધીર, સ્વપ્નાંતરમાં પરણી ગયો મારો માડી જાયો વીર. ત્યારે ઓખા કહેવા લાગી જોઈ રહી વાટડી, મારો વરરૂડો જાણી રખે ઓઢતી ઘાટડી. હું નહીં ઓઢું ઘાટડી તું શું બોલી વાત, સુત સપનાંતરમાં પરણી ગયો મારો માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશ માર્ગે સંચરીને પહોંચી ગોમતી જાય. ગોમતીજીમાં સ્નાન કર્યું ને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાળ્યા, તક્ષણ આવ્યા ધાઈ, કહે રે મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખા બાઈ. ચોરી બાણાસુરની દી કરીને લાગ્યું છે સ્વપ્ન, અર્ધ છે જે વરી ગયો ને વિવળ થયું છે મન. ચોરી કરવા હું તો આવી સુદર્શન આડું થાય, તે માટે તમને સંભાળ્યા કરવા મારી સહાય. નારદ કહે છે ઓરે બાઈ એમાં તે મોટું શું કામ, એક તામસી વિદ્યા ભણાવું ઊંઘે આખું ગામ.
ચિત્રલેખા કહે સાચું કહ્યું પણ છેતરવા જગદીશ, પેલું સુદર્શન ચક્ર મળે તો છે દે મારું શીશ. ચક્રની ચિંતા ન કરશો, જે માર્ગે જાશે ચોકી કરવા, તેને માર્ગે હું જઈશ બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા બનાવી જીભે જપતી જાય, 64 કળામાં ચામુંડા તે બમણે જોરે જાય. ગામ તો ધારણ પડ્યું ને ઊંઘ્યા સગળા લોકો, ચિત્રલેખાના ઘરમાં પેઠી મૂકી મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે, શિવને શા મળ્યો વટશે યુદ્ધ જોવા થાશે. ચક્ર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિર્ધાર, તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્રને દાડી જાય છે ફરવા, એકવાર ઘડી બેસને મુજ સાથે વાતો કરવા. તું ને હું ક્યાં મળશું, તું સાચી કે ને વાત, કોઈ દાડો મુજને સંભારે દ્વારકાના નાથ. ચક્ર મુખથી બોલ્યું વળી મારું તે ધન્ય ભાગ્ય, તમારા દર્શનનો તો ક્યાંથી ને પામું લાભ. ભોળું ચક્ર સમજ્યું નહીં ને બેઠું નિરાત થઈને, પેલી નારી નગરમાં પેઠી ચોરી કરવા ગઈ. જોતી જોતી જ્યાં ગઈ કૃષ્ણ તનુ ભવન, ત્યાંથી આઘેરી પરવરી જ્યાં પહોંચ્યા પ્રદ્યુમન. ત્યાંથી આઘેરી પરવરી જ્યાં મહારથી છેરો વીર, સ્વર્ગ જાણીને પહોંચ્યો મહાધનુષધારી ધીર. હમણાં એને જગાડું તો મારી કરે કકડાય, માથે હિંડોળો લઈ લીધો ને ઉલટ અંગ ન માય. જય જગદંબે કરતી કરતી જાય, હિંડોળ લઈને જાતા દીઠી નારદે તો ત્યાંય. હિંડોળો લઈ પરવરીને સમર્યા વૈકુંઠરાય, પવન વેગે સંચરીને આકાશ માર્ગે જાય. તે ઘડીમાં આવી પહોંચી શોણિતપુરમાં જાર, તે ઠેકાણે નારદજીએ મન કર્યો વિચાર. એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાવું, તેણે તેનું કામ કર્યું હું સિદ્ધને ખોટી થાવું. નારદ કહે છે ચક્રને તું નીકળ્યું ચોકી કરવા, આટલી વાર મૂર્ખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા. નારદજી કહે છે ચક્રને ઉઠી જોને તારું ગામ, કાલે પાછી ચોરી થશે તું લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય, ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયા માય. વાવાઈને બારી ડોલે ખખડાટ બહુ થાય, ચિત્રલેખા પાપીણી તે હજુ ન આવી આયો. ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયા માય, ભલે આવી હું જગાડું ભરથાર. ઊંઘ્યા પીયુંને જગાડીએ ભર નિંદ્રામાંથી ઉઠાડીએ, મનસંગાતે એવા બીજીએ બ્રહ્મહત્યા સિદ્ધ લીજીએ. ભરથાર પહેલાં ભામીની જે અન્ન રાંધીને ખાયો, વાગોળે થઈને અવતરે ઊંધે મસ્ત ટંગાયો. ભરથાર પહેલાં ભામીની જે સુવે સૈયા માયો, આંધળી ચાકરણ અવતરે ને પડે માર્ગ માયો. ભરથારનું જે કયું ન મામે આપમતી જે નારી, અવતરે કોઈ બિલાડી માંજારી. ભરથારનું જે કયું ન માને તર છોડે નિજ કંથ, હડકાય કૂતરી અવતરે અને માથે પડે જંત. ઓખા કહે ચિત્રલેખાને તું તો બોલે આપ, પીવું પોઢ્યા હોય પારણે કરડવા આવ્યો હોય સાપ. આવું બધું સાપ આવ્યો જગાડવા જ પડે ને, એમ તો કાં તો કરડવા દેવાય. ચરિત્રને રાખોય તેનો લહે મર્મ, સ્ત્રી સામને ભોળવે પણ ખોએ પોતાનો ધર્મ. ઓખા કહે છે ચિત્રલેખાને હવે ન બોલી સાડું, કહે તો મારા પીવું ને હું પગ ચાપી જગાડું. ચિત્રલેખા કહે ઓખાબાઈ આવડી ઉતાવળી શું થાય, એ મોટાનો કોહર કહાવે કાંઈક હશે હથિયાર. ઓછી કે જઈ જોવા લાગી તો મોટી એક ગદાય, ઉપાડીને અળગી કીધી ઓખા ચાપે પાય. મહાબળિયો તે જાગ્યો તેના બળનો ન આવે પારો,
હરડું હાંક મારીને કીધા છે હોંકાર. ધમક ધમક ડાકલા વાગે ઠારો ઠારો ઠારો, આ તો ન હોય મારા બાપનું ગામ. દ્વારિકામાં વસરે સઘળા વૈષ્ણવજનો, અહીં તો રાત્રિ બેઠા કરે છે ત્યાં સહુ કીર્તન. ભજનનાદ કેરા ચકરડા તે હોય અપારો, ભૂત ભૈરવ જોગણી અસુર કોઈની નારો. ડાકીણી છો શાકીણી છો કોણ છો બલ્લાય, ચિત્રલેખા કહે છે વીરા ખમા ખમા ખમાય. અનિરુદ્ધે જાગીને પેખે ભુવન ઓરડા દેખે, કોણ કારણ અમને લાવ્યા ચિત્રલેખા બાય. ચિત્રલેખા બોલ શ્રીનામી તમને લાવી હું જાણી, ઓખાને કરો પટરાણી વરવાને અર્થે લાવી. નારી ધનદી છો કુંવારી કન્યા પરણાવું તો થાય અન્યાય, કેમ હું તો પરણું અસુર નંદીની નારો. બાણાસુરની નગરીમાં ગડગડિયાની શાન, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગ્યા તેણી વારો. જાગ્યા જાગ્યા જાદવરાય જુગતની દેખે, આ તો ન હોય અમારી નગરી ન હોય અમારું ગામ. આ અસુરના માળિયા ન હોય અમારું ગામ, ન હોય કનકની દ્વારિકા ન હોય અમારી વાડી. અમે રમતા દાડી દાડી ન હોય પુષ્પ કનકનો ઢોલિયો. અહીંયા નાદ ઘણા વાગે રણતુર ઘણેરા ગાજે, ન હોય શંખ શબ્દ સોહામણો. મને કોઈ રાંડ લાવી મને દ્વારિકા છંડાવી, કઈ ભૂમિ મારે મુજને ભોળવ્યો ઊંચા ઊંચા છે માળ. લોઢે જડ્યા કમાડો રત્નાગર સે નથી ગાજતો, ચિત્રલેખા બોલી વળતી વાણ તમે જોઈને દેજો ગાળો. આવ્યા છો તો આ કન્યા સુખે વરો, ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાત મૂછે નાખી હાથ. જાણી જોઈને જાત ગળીમાં ન બોળીએ રે, મારો વડવો જુગજીવન પ્રદ્યુમન રાયનો તન. તે માટે હું નહીં પરણું દૈત્યની દીકરી. ચિત્રલેખા બોલી વાત ઢાંકી રાખો તમારી જાત, હમણાં વાતો કાઢીશ વડવા તણી. સનકાસુરને મારીને 16,000 લાવ્યા નારી. તમારા સમજો મનમાં તારા બાપે એકે નથી પરણી. એને લગ્ને નવ વર્યા નવ પૂછ્યા કુળને પડ્યા. જાત ભાત કોઈ નવ પૂછી તારા બાપની જે ફોઈ. અર્જુન સંન્યાસીને ગઈ મોં કાઢીને બોલે એવું નહીં. જેણે વાયો વૃંદાવનમાં વંશ, જેણે માર્યો મામો કંસ. ધાવતા મારી માસી પૂતના ધાવતા મારી માસી રે, કરી કંસ રાયની દાસી. કુળની વાત કહેતી નથી તારો વડવો માખણનો ચોર. ચાર્યા વૃંદાવનમાં ઢોર છાશ પીને ઉછેરીયો. સત્રાજીતને કાજે મણી લેવા ગયા મહારાજ, ત્યાંથી પરણી લાવ્યા જાંબુવંતીની છડી. લાંબા નખને ટૂંકા કેશ વરવો દિશે વેશ, ભૂંડા મુખના છૂછા ઉપર શું મોઈ રહ્યા. કહો તો વાત વધારીને કહીએ, નહીતર અહીંયાથી છાના રહીએ. પૂછો તો કન્યાનું કુળ સાંભળો, તારો વડવો જુગજીવન એનો વડવો કૈલાસનો રાજન. ઓખાની માડી ઉમૈયા સતી, હિમાચલની ભાણેજી ગણપતિ એનો વીર. ઉમૈયાની અર્ધાંગીની ઓખારે ઉપજી, તારો વડવો જુગજીવન એનો વડવો બલિરાજન. એક સમયે બલિરાયે યજ્ઞ રે માંડ્યો, બલિરાય યજ્ઞનો અધિકારી. તારો વડવો છે ભિખારી, 3.5 ડગલા માટે
તેને કર રે જોડિયા. આટલી વડાઈ શ્યાને કરો છો, એના બાપની ભૂમિ માર્યો છો. કરમ હીણના કપાળમાં કોઈ ચોડે નહીં કંકુ. કહો તો વાત વધારીને કહીએ, નકર અહીંથી છાના રહીએ. તમે આવ્યા છો તો આ કન્યા સુખે વરો.